હમણાં યાર પિક્ચર ગીતો ક્યાં જોઈએ એવા હોય છે, છેલ્લે ઓલું શેરશાહમાં તું એ જ બાકી તો. હા એ જ ને યાર, મેં મમ્મી કીધું લે છોકરી શોધવાનું મૂકી દો લે, સામેથી રિશ્તા આવશે લે. પણ પ્રેશર તો ભાઈ એચએલ ની મેગી ખાધા પછી જો ભાઈ. હા એ જ નહીં, એમાં પપ્પાને મેં કીધું યાર કે ઘરમાં રિનોવેશન ક્યાં કરાવવાની જરૂર છે ભાઈ, એક તો ગાડી લાવીએ તો મૂકવાની જગ્યાએ નહીં. ફેસબુકે નામ બદલ્યું મેટા, પણ હજી જીભે ચડતું જ નહીં. સાચી વાત, 100% વાત તારી સાચી, 110% લે. પેલી મેચમાં આપણે બે આવ્યો દાવ આપણો પહેલો, તો શું કા લૂમ લેવા ભાઈ ફિલ્ડિંગ માટે ઉભું રહેવું પડે, દાવ લઈને સીધું જતું રહેવાનું. એટલે હું શું કહું લે, થોડાક 5000 રૂપિયા જેવું દે લે, ગાડીનો હપ્તો ચડી જાય તો ગાડી વાળા ગાડી ઉઠાઈ જશે. હું સમજ્યું તારું દુઃખ યાર, દિવાળીમાં એ જ કહું સોન પાપડી તો આવવાની છે, આપણે કાજુ કતરી જ લેવા, આપણે ઘરને ખાવું હોય ને તો, બાકી ટોપરા પાકે ઘરે બનાવાય. પ્લીઝ યાર 5000 રૂપિયાની મદદ કરી. મેં કીધું જતીનિયાના વાત કઈ છોકરી છોડી જાય નસો કાપવાની કદાચ ટેટુ વાળો બની જવાય, 2 પૈસા જ કમાવાય. આડી વાત શું કરે, સીધી મુદ્દાની વાત કરે. મુદ્દાની વાત એ જ છે, 555 જ ફોડાય, ટેટા તો બધા ફોડા લવી ગયા.